મેઘરાજાની તુફાની બેટિંગ સતત 2-2.5 કલાકથી એક જ ધારો વરસાદ પડે છે. જોકે પૂરી આવી ગયું છે. હવે જોવા જાય તો ખબર પડે. નદીમાં આટલું પૂર આવ્યું છે આજે. આવી ગયા છીએ વાડીએ અને વરસાદ પણ બહુ પીડ્યો આજે. પૂર આવી ગયા બધે. અંદર બાંધી દીધી છે, મકાઈ નાખી દીધી. આમાં હજી એટલું પાણી હાલે છે. નથી દેખાતું. બતાવું તમને. તો અત્યારે બસ આટલું જ હતું. મળીએ છીએ કાલ એક નવા વિલોગ સાથે. બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. બાય બાય.